अग्निकांडना त्रण आरोपीना 14 दिवसना रिमांड मंजूर। स्पेशल पीपी तुषार गोकाणीए कोर्ट में करी हती रजूआत। आरोपी तपास में सहयोग न आपता होवानी तुषार गोकाणीए करी हती दलील। राजकोट अग्निकांड मामले सरकार नो मोटो निर्णय। पुलिस कमिश्नर राजू भार्गव और म्युनिसिपल कमिश्नर आनंद पटेल की बदली। राजकोट की 3 आईपीएस अधिकारी ने हटावाया। राजकोट एडमिशनल कमिश्नर ऑफ पुलिस विधि चौधरी की बदली कराई। राजू भार्गव और विधि चौधरी ने नवं पोस्टिंग आपवामां आव्युं नथी। राजकोट डीसीपी जोन 2 सुधीर देसाई की थी बदली। राजकोट अग्निकांड में तपास नो धमधमाट। गृह राज्यमंत्री हर्ष संघवी पहुंचा था एफएसएल। मृतकों डीएनए सैम्पल की तपास बाद मृतदेह स्वजनों ने सौंपाशे। अग्निकांड में अत्यार सुधी में 9 मृतकों की ओळख कराई। मृतदेह में लोही न निकलता प्रक्रिया जटिल बनी। गृह राज्यमंत्री हर्ष संघवीए कहू घटना में जवाबदार कोईपण नाना के मोटा अधिकारी ने नहीं छोड़ाए। वलसाड में तिथलनो दरियो बन्यो तोफानी। रेमल वावाझोड़ानी असर तिथलना दरिया किनारे देखाय। तोफानी मोजा उछड़ता पुलिस पहेरो गोठवायो। रेमल वावाझोड़ाना पगले पश्चिम बंगाल में तबाही। पूर्वा मेदिनीपुरना ताजापुर में दरियाकांठाना दृश्य सामे आव्या। दरिया में ऊंचा मोजा उछड़ा। तंत्र द्वारा लोगों ने दरियाकांठाना विस्तारों में न जवा सूचना अपाई। तंत्र दरियाकांठाना विस्तारों में रहता परिवारों स्थलांतर कर्यु। रेमल वावाझोड़ाना पगले पश्चिम बंगाळना कोलकातामां भारे वरसाद साथे तोफानी पवन फूंकायो। अनेक स्थळों पर वृक्षो धराशायी थया, जेना कारणे रस्ताओ ब्लॉक थया। अनेक स्थळों वीज प्रवाह खोरवाई जता अंधारपट छवायो हतो। पोलीस एनडीआरएफ सहितनी टीमो बचाव कार्यमां जोड़ाई। वरसादे धबधबाटी बोलावता लोकोनुं घरनी बहार निकळवुं मुश्किल बन्युं। कोलकाताना रस्ताओ पर वरसादी पाणी फरी वळता लोको त्राहिमाम पुकारी उठ्या। वाहन चालको रस्ता वच्चे अटवाता ट्राफिक जाम सर्जायो। पश्चिम बंगाळना गवर्नर सीवी आनंद बोजे राजभवनना रेपिड एक्शन फोर्स साथे चक्रवात रेमालनी प्रभावित विस्तारोनी मुलाकात लीधी अने परिस्थितिनी समीक्षा करी। वावाझोड़ाना पगले अनेक विस्तारोमां पूर जेवी स्थिति सर्जाई। अनेक विस्तारोमां वीज पुरवठो खोरवाई जता जनजीवन प्रभावित थयुं। चक्रवात रेमालना सुंदरवनमां लैंडफॉल बाद दक्षिण 24 परगना विस्तारमां भारे पवननी साथे तोफानी वरसाद पड्यो। अनेक स्थळो पर कमरसमां पाणी भराया। तोफाने तबाही मचावता जनजीवन प्रभावित। मध्यप्रदेश रतलाम में भारे पवन साथ वरसाद थता बे लोकोना मौत। पतरू वागता एक युवक नुं मौत तो बीजा युवक पर शेड़ पड़ता मौत निपज्यू। वरसादे धबधबाटी बोलावता नेशनल हाईवे पर बोर्ड धराशयी। बोर्ड अने बेनरो रस्ता पर पड़ता वाहन व्यवहार खोरवायो। ठेर ठेर वृक्षों पण धराशयी थया होवाना दृश्यो सामे आव्या। धोधमार वरसादना कारणे पशुओना तबेला पाणीमां गरकाव थया। लोकोना घरोमां पण पाणी भराई जता चिंतामां मुकाया। अनेक रस्ताओ पर पाणी फरी वळता लोकोने भारे मुश्केलीनो सामनो करवानो वारो आव्यो। मध्यप्रदेशना शाहपुरना बुरहानपुरमां वादळछाया वादळो बाद वरस्यो धोधमार वरसाद। सतत अर्धा कलाकना वरसादमां अनेक रस्ताओ थया पाणी पाणी। आकरी गरमी वच्चे वरसाद पड़ता लोकोए लीधो राहतनो श्वास। मध्यप्रदेशना खंडवामां ओमकारेश्वरमां भारे पवन साथे पड्यो वरसाद। तेज पवनना कारणे अनेक महाकाई वृक्षो धराशयी थया। बीजी बाजु रस्ताओ पाणीमां तरबोळ थता वाहन चालको अने राहदारीओने पड़ी हालाकी। झारखंडना जामताड़ामां देखाई वावाझोड़ानी असर। भारे पवन साथे वरस्यो धोधमार वरसाद। आकरी गरमी वच्चे वरसाद थता लोकोने बड़ी राहत। पवननी दिशा बदलाता राज्यमां गरमीथी मळशे आंशिक राहत। तापमानमां 1-2 डिग्रीनो थशे घटाडो। 25-30 किलोमीटर प्रति कलाकनी झड़पे फूंकाशे पवन। दरियाकांठाना विस्तारमां भेजवाड़ा अने गरम पवन फूंकाशे। वडोदराना कोटा दांडिया बजार 4 रस्ता नजीक पोलीसे बनावेलो मंडप तूट्यो। वाहन चालको माटे बनावायो हतो मंडप। पूरपाट झड़पे आवती लक्ઝરી બસે ટક્કર મારતા મંડપ તૂટ્યો હતો। ઘટના સીસીટીવીમાં કેદ। વડોદરાના ભાયલીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો તરખાટ। મોનાલિસા લેક વ્યૂમાં ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ। બંધ ઘરમાંથી લોખંડનું લોકર માથા ઉપર ઊંચકીને લઈ ગયા ચોર। સિક્યોરિટી ગાર્ડ પાછળ દોડતા ચોર ટોળકીએ કર્યો પથ્થરમારો। ઘરના સભ્યો યાત્રાએ ગયા અને પાછળથી ઘરમાં ચોર ટોળકી ત્રાટકી હતી। એક ચોર માથા પર લોકર લઈને ભાગ્યો અને બીજા તેને રક્ષણ આપતા નજરે ચડ્યા। ચડ્ડી બનિયાનધારી ગેંગના આતંકથી ભાયલીના લોકોમાં ડરનો માહોલ। અમદાવાદમાં માધુપુરાના ભારતનગર વિસ્તારમાં છરીના ઘામારી યુવકની હત્યા। મોડી રાત્રે થયેલી બોલાચાલી અને હત્યાનો વીડિયો વાયરલ। પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી। અમદાવાદના માર્ગ ઉપર દોડતી બીઆરટીએસ બસના ડ્રાઈવરની બેદરકારીનો વીડિયો વાયરલ। ડ્રાઈવર ચાલુ બસે મોબાઈલ જોતા દેખાયા મુસાફરોના જીવ જોખમમાં મૂકનાર ડ્રાઈવર સામે ઉઠ્યા સવાલ।
સુરતમાં બીઆરટીએસ બસ ચાલકોની ગુંડાગર્દીનો વિડીયો વાયરલ. બીઆરટીએસ ટ્રેક પર પસાર થતા રાહદારી પર ડ્રાઈવરોએ કર્યો ઘાતકી હુમલો. જાહેરમાં મારામારી કરતા બીઆરટીએસ કર્મચારીઓ સામે કાર્યવાહીની માંગ. અમદાવાદમાં એએમટીએસ અકસ્માતને લઈ કોંગ્રેસનું હલ્લા બોલ. એએમટીએસ બસ ખૂની બસના બેનર સાથે એએમસી ઓફિસ બહાર કોંગ્રેસે કર્યો વિરોધ. અકસ્માતમાં મૃત્યુ પામનારને સહાય આપવાની માંગ સાથે મેયરને આપ્યું આવેદનપત્ર. સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. પુણા ગામમાંથી થઈ 5,000 વાંધા અરજી. બોયકોટ સ્માર્ટ મીટરના બેનરો સાથે લોકોએ કર્યો ઉગ્ર વિરોધ. રાજકોટ અગ્નિકાંડ મામલે હાઈકોર્ટની સુનાવણીમાં અરજદારની કોર્ટમાં રજૂઆત. રાજકોટ ગેમ ઝોનમાં કોઈ મંજૂરી નહોતી લેવાઈ. નિયમોના પાલનમાં વિભાગો નિષ્ફળ ગયા. 15 મહિનાથી રાજકોટ ગેમ ઝોન અનધિકૃત જગ્યા પર હોવાની અરજદારે કરી રજૂઆત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે રાજકોટ મનપાની ઝાટકણી કાઢી. 3 વર્ષથી સ્ટ્રક્ચર બનવા છતાં કોઈ પગલાં કેમ ન લેવાયા. ફાયર સેફટી અને એનઓસીના નિયમનું પાલન કેમ નથી કરાયું તેવા આકરા સવાલો ઉઠ્યા. રાજકોટ ગેમ ઝોનમાં કોઈ મંજૂરી નહોતી લેવાઈ. હાઈકોર્ટે કહ્યું આટલા મોત થયા તે હત્યાથી ઓછું નથી. 45 કલાકમાં 6 અધિકારીઓને કરાયા સસ્પેન્ડ. અગ્નિકાંડ મુદ્દે શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા સવાલ. કહ્યું અમૂલ્ય જીવની રક્ષા કરવાનું કામ ચૂંટાયેલી સરકારનું છે. એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીઓનું નામ કેમ નથી તેવા પણ કર્યા સવાલ. મૃતકોના પરિવારને મોટી આર્થિક મદદ કરવા શક્તિસિંહે કરી માંગ. કહ્યું સરકાર મૃતકોના પરિવારજનોને સારું વળતર આપે. ઉચ્ચ અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડવા પણ કરી રજૂઆત. શક્તિસિંહે રાજ્ય સરકાર પર કર્યા આકરા પ્રહાર. કહ્યું સરકારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. મારે પૂછવું છે કે જ્યાં કમિશનર જતા હોય, જ્યાં મેયર જતા હોય, ત્યાં નાના કર્મચારી પગલાં લઈ શકે ખરો? મારી માંગ છે કે સરકાર અધિકારીઓના નામનો ફરિયાદમાં સમાવેશ કરે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં યુવતી રડી પડી. પીએમ રૂમ સુધી ન જવા દેવાતા યુવતી રડી પડી. યુવતીનો મિત્ર અક્ષય ઢોલરિયા ગાયબ થતા યુવતીને હાથના બ્રેસલેટ અને રિંગ જોવાની કરી વાત. કેનેડાથી આવેલા આ યુવકની નથી મળી જાણકારી. અગ્નિકાંડમાં શક્તિસિંહ નાર ઉપર અરવિંદ રૈયાણીનો પલટવાર. કહ્યું કોંગ્રેસ અગ્નિકાંડ પર રાજનીતિ રમી રહી છે. હું જવાબદાર હોઉં તો મારી સામે પગલાં લેવા. પણ હું ઓટો એક્સપોના કાર્યક્રમ અંતર્ગત ત્યાં ગયો હતો. મારી ગેમ ઝોનના સંચાલકો સાથે લેવા દેવા નથી. શક્તિસિંહ ગોહિલના આરોપ પર પૂર્વ મેયર ડોક્ટર પ્રદીપ ડવની પ્રતિક્રિયા. કહ્યું આ ફોટો ટીઆરપી ગેમ ઝોનનો નહીં, ઓટો એક્સપોનો છે, જેનું ગેમ ઝોનના આગળના ભાગમાં આયોજન હતું. આ આયોજકોને હું ઓળખતો પણ નથી. રાજકોટ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પીએમ રૂમ ખાતે પહોંચ્યા. અગ્નિકાંડમાં લાપતા લોકોના પરિવારજનો સાથે કરી વાતચીત. મૃતકના સંબંધીઓ સાથે બંધ બારણે રામભાઈ મોકરિયા કરી ચર્ચા. અગ્નિકાંડમાં અનાથ થયેલા બાળકોને દત્તક લેશી પીટી જાડેજા. ક્ષત્રિય સમાજના અગ્રણી પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ. કહ્યું મૃતકોના પરિવારને ન્યાય અપાવવા રજૂઆત કરીશ. અગ્નિકાંડ મુદ્દે ભાજપના કોર્પોરેટરની ટકોર. સુરત પાલિકા અધિકારીઓ પર લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. કહ્યું નાના માણસોને હેરાન કરે પણ મોટા મોટા ગેરકાયદે બાંધકામ દેખાતા નથી. કડક પગલાં નહીં લેવાય ત્યાં સુધી આવી ઘટના બનતી રહેશે. રાજકોટ હોનારત બાદ સુરત જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. રાજ્યપાલ અને હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે ઘટનાની તપાસ માટે કરી માંગ. બોમ્બ સમાન ગેમ ઝોન અને ક્લાસીસના તપાસ કરવા પણ રજૂઆત. રાજકોટ આગ કાંડમાં એસઆઈટીની તપાસનો ધમધમાટ શરૂ. હોનારત સ્થળ પર એસઆઈટી અને એફએસએલની ટીમે કરી તપાસ. ટીઆરપી ગેમ ઝોન પરથી કેટલાક સેમ્પલ લેવામાં આવ્યા. રાજકોટમાં મનપાની લાલિયાવાડીનો વધુ એક નમૂનો સામે આવ્યો. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ રાજકોટના ફન બ્લાસ્ટમાં પહોંચી હતી, જ્યાં 25 મે 2024ના રોજ ખરીદાયા જોવા મળ્યા સાધનો. કેટલાક સાધનો 16 જાન્યુઆરી 2024 ખરીદાયા હતા. ફન બ્લાસ્ટ ગેમ ઝોનના સંચાલકનો ખુલાસો. વીકેન્ડમાં 400 થી 500 લોકો આવે છે. ટીઆરપીની જેમ જ એન્ટ્રી એક્ઝિટનો એક જ ગેટ હોવાનું ખુલ્યું. છેલ્લા 2 વર્ષમાં એનઓસી વગર પતરાના શેડમાં ચાલતું હતું ગેમિંગ ઝોન ફન બ્લાસ્ટ. ગાંધીનગરના તમામ ગેમિંગ ઝોન બંધ કરવા આદેશો અપાયા. પાટનગરમાં જ પરમિશનના નામે ચાલતી હતી લાલિયાવાડી. 15 ગેમ ઝોનમાં કંઈક ને કંઈક દસ્તાવેજ ન હોવાનું થયો ખુલાસો. નવા આદેશ સુધી બંધ રહેશે તમામ ગેમ ઝોન. રાજકોટમાં આગકાળની ઘટનાના દિવસે જ ગેમ ઝોનના ડોક્યુમેન્ટ કબજે કરાયા. વર્ષ 2021 થી લઈને અત્યાર સુધીના દસ્તાવેજો એસઆઈટીએ કબજે કર્યા. ગેમિંગ ઝોનની મંજૂરી આપનાર અધિકારીઓના ઘરે પહોંચી હતી પોલીસ. અમદાવાદમાં કુંભકર્ણની નિંદ્રામાં જાગ્યું તંત્ર. 3 વર્ષથી ચાલતા ગેમ ઝોનને આખરે એએમસીએ કર્યું સીલ. પૂરતા કાગળ અને ફાયર સાધન ન હોવાથી કરાઈ કાર્યવાહી. ગોતાના ફન ગ્રીટો અને સાઉથ બોપલના જોયબોક્સ પાસે નથી બીયુ પરવાનગી. નિકોલના ફન કેમ્પસ ગેમ ઝોન પાસે નથી ફાયર એનઓસી.
જ્યારે ઘુમાના ફન ઝોન, જોધપુરના ગેમિંગ ઝોન અને ચાંદલોડિયા જોય એન્ડ જોયમાં ફાયર અને બીયુ પરમિશન જ નથી. રાજકોટના ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ એક્શનમાં. સુરતના બારડોલીમાં હેપી પ્લેનેટ ગેમ ઝોનમાં કરાઈ તપાસ. નિયમ મુજબના ફાયર સેફટીના સાધનો ન હોવાથી ગેમ ઝોન બંધ. ગીર સોમનાથના વેરાવળ પંથકમાં ગેમ ઝોન અને મલ્ટીપ્લેક્સમાં તપાસનો ધમધમાટ. ફાયર સેફટી સહિતની વ્યવસ્થાઓ અંગે ફાયર વિભાગ, પીજીવીસીએલ અને મામલતદાર સહિતના અધિકારીઓએ કરી તપાસ. સાંચી મલ્ટીપ્લેક્સ, ફોનિક સિનેમા અને શક્તિ મોલમાં કરાઈ તપાસ. અગ્નિકાંડ બાદ અરવલ્લી તંત્ર જાગ્યું. પ્રાંત અધિકારી મામલતદારે લાયસન્સ વગર ચાલતા વ્યવસાય ઉપર કાર્યવાહી કરી. મોડાસામાં આવેલો એક્વાલેન્ડ વોટર પાર્ક સીઝ કરાયો. વોટર પાર્ક પર આવેલા લોકોને રિફંડ આપી પરત મોકલાયા. વડોદરામાં 9 સ્થળો પર ગેમિંગ ઝોન અને ફન પાર્કમાં તંત્ર તરફથી કરાઈ તપાસ. કમાન્ડી બાગમાં જોય ટ્રેન સહિત બમ્પી રાઇડ ઉપરાંત અલગ અલગ 14 ગેમ ઝોન બંધ કરાયા. નવસારીના વિશાલનગરમાં ફનકીદો ગેમ ઝોનમાં ચેકલિસ્ટની સાથે તંત્રએ તપાસ હાથ ધરી. ગેમ ઝોનમાં બનાવેલા કેફેટેરિયામાં વેન્ટિલેટરની વ્યવસ્થાની ચકાસણી કરાઈ. તપાસ રિપોર્ટ બન્યા બાદ કાર્યવાહી કરાશે. રાજકોટના અગ્નિકાંડ બાદ ખેડામાં તંત્ર દોડતું થયું. નડિયાદમાં મોલ, મલ્ટીપ્લેક્સ અને ગેમ ઝોનમાં કરાઈ તપાસ. મામલતદાર, ચીફ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓએ કર્યું નિરીક્ષણ. તમામ પાસે એનઓસી અને ઇલેક્ટ્રિકલ સર્ટિફિકેટ હોવાનું સામે આવ્યું. અગ્નિકાંડ બાદ પોરબંદરના શિવ મોલમાં ગેમ ઝોન સીલ કરાયો. ફાયર એનઓસી ન હોવાથી તંત્રએ કરી કાર્યવાહી. આ દરમિયાન પોરબંદર નગરપાલિકાના ચીફ ઓફિસર અને ફાયર ઓફિસર સહિતના અધિકારીઓ રહ્યા હાજર. જૂનાગઢનું રોયલ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યું. ફાયર એનઓસી વિના ચાલતું હતું આ ગેમ ઝોન. મનપા કમિશનરના આદેશ બાદ કરાઈ કાર્યવાહી. રાજકોટમાં અગ્નિકાંડ બાદ શિક્ષણ વિભાગ પણ એક્શનમાં. ડીઈઓના આદેશ બાદ તપાસનો ધમધમાટ. ફાયર સેફટીના ઉપકરણો ચાલુ છે કે બંધ તેની થઈ રહી છે તપાસ. શાળા શરૂ થાય તે પહેલા ફાયર સેફટીનું સર્ટિફિકેટ લેવાનું રહેશે. ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ શાળાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરાઈ. વાડજની ન્યૂ વિદ્યા વિહાર સ્કૂલમાં ડીઈઓની ટીમે કર્યું સરપ્રાઇઝ ટ્રેકિંગ. ફાયર સેફટીની વ્યવસ્થાને લઈને તપાસનો ધમધમાટ. અમદાવાદમાં મનપાએ ગેમિંગ ઝોનની ચકાસણી પૂર્ણ કરી. 34 પૈકી 3 ગેમ ઝોન પાસે એનઓસી ન હોવાનું સામે આવ્યું. એનઓસી ન હોવાથી ગેમ ઝોન બંધ કરાયા. સામાન્ય ત્રુટીઓ ધરાવનારા ગેમ ઝોન પણ હાલ પૂરતા બંધ. ત્રુટી દૂર કર્યા બાદ મળશે ખોલવાની મંજૂરી. રાજકોટમાં સર્જાયેલ આગકાંડ બાદ કચ્છના મુંદ્રામાં ફન ઝોન સીલ કરાયો. ફાયર એનઓસી પૂર્ણ થઈ હોવા છતાં રિન્યુ ન કરાવતા તંત્રએ કરી કાર્યવાહી. રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટના મામલે ગથેધડ આશ્રમમાં મહંત લાલ બાપુએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. દિવ્ય આત્માઓને શાંતિ અને સદગતિ મળે તે માટે તેઓ કરશે ગાયત્રી અનુષ્ઠાન. 24,000 ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરી દિવ્ય આત્માઓને અર્પણ કરાશે. રાજકોટ હુનારતમાં મૃત્યુ પામેલા લોકોને બોટાદમાં અપાઈ શ્રદ્ધાંજલિ. ગોપીનાથજી મંદિરના સંતો અને હરિભક્તોએ કથામાં મૌન પાડ્યું. ત્યારબાદ ધૂન બોલાવીને કરી સામૂહિક પ્રાર્થના. અમદાવાદમાં સમૂહલગ્નનું આયોજન કરી ઠગાઈનું કૌભાંડ. હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટ નામની સંસ્થાએ યુગલ દીઠ 22,000 ઉઘરાવી 24,00,000થી વધુની છેતરપિંડી કરી. 113 યુગલો સાથે છેતરપિંડી આચરવામાં આવી. સમૂહલગ્ન પહેલા એક પરિવારના ઘરે મંડપ મુહૂર્ત સહિતના આયોજનો કર્યા હતા. ઠગાઈની ઘટના સામે આવતા પરિવારોએ પોલીસ સ્ટેશન પહોંચી ન્યાયની માંગ કરી. પોલીસે સમૂહલગ્નના આયોજકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વાંકરને નકલી ટોલનાકા મુદ્દે અસલી ટોલનાકાના કર્મચારીને ધમકી અપાઈ. કર્મચારીને વાહનના ટોલ ભર્યા વગર જવા દેવાને રિવોલ્વરથી ભડાકી દેવાની ધમકી આપી. ધમકીને લઈને બે આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો. હ્યુમન ટ્રાફિકિંગ સંદર્ભે દેશના અલગ અલગ શહેરોમાં એનઆઈએના દરોડા. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ ગુજારવા મામલે તપાસ. વડોદરામાં આવેલી વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં યુઈએસ ઓફિસમાં દરોડા. એનઆઈએની જુદી જુદી ટીમો કરી રહી છે કાર્યવાહી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને એનઆઈએની ટીમે મહેશ હિંગુ નામના શખ્સની ધરપકડ કરી. નોકરીની લાલચ આપી એક વ્યક્તિને મોકલ્યો હતો વિયેતનામ. 35થી વધુ દિવસ બંધક બનાવી રાખ્યાનો આરોપ. ફરિયાદીએ લોન લઈ ચૂકવ્યા હતા 1,50,000. અમદાવાદની સરકારી હોસ્પિટલમાં વ્યવસ્થાના અભાવને લઈને વિપક્ષના પ્રહાર. દર્દીઓને ગરમીને કારણે પંખા સાથે લઈ આવવા પડતા હોવાનો લગાવ્યો આરોપ. હોસ્પિટલને સ્માર્ટ બનાવવા કોઈ કામગીરી ન થતી હોવાનો વિપક્ષે કર્યો આક્ષેપ. બનાસકાંઠાના ધાનેરામાં ઉપાશ્રય અને જિનાલય બનાવવા અંગે વિવાદ છેડાયો. શિલાન્યાસ બાદ માત્ર ઉપાશ્રયનું કામ શરૂ થતાં 14 સાધ્વીજી મહારાજ ઉપવાસ પર ઉતર્યા. જૈન સમાજમાં વિવાદ થતાં ધારાસભ્યોએ સ્થળ પર પહોંચી સમાધાનના પ્રયાસ કર્યા.
અગ્નિકાંડના ત્રણ આરોપીના 14 દિવસના રિમાન્ડ મંજૂર. સ્પેશિયલ પીપી તુષાર ગોકાણીએ કોર્ટમાં કરી હતી રજૂઆત. આરોપી તપાસમાં સહયોગ ન આપતા હોવાની તુષાર ગોકાણીએ કરી હતી દલીલ. રાજકોટ અગ્નિકાંડ મામલે સરકારનો મોટો નિર્ણય. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી. રાજકોટની 3 આઈપીએસ અધિકારીઓને હટાવાયા. રાજકોટના એડમિશનલ કમિશનર ઓફ પોલીસ વિધિ ચૌધરીની પણ બદલી કરાઈ. રાજુ ભાર્ગવ અને વિધિ ચૌધરીને નવું પોસ્ટિંગ આપવામાં આવ્યું નથી. રાજકોટ ડીસીપી ઝોન 2 સુધીર દેસાઈની પણ થઈ બદલી. રાજકોટ અગ્નિકાંડમાં તપાસનો ધમધમાટ. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા એફએસએલ. મૃતકોના ડીએનએ સેમ્પલની તપાસ બાદ મૃતદેહો સ્વજનોને સોંપાશે. અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 9 મૃતકોની ઓળખ કરાઈ. મૃતદેહમાંથી લોહી ન નીકળતા પ્રક્રિયા જટિલ બની. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, ઘટનામાં જવાબદાર કોઈ પણ નાના કે મોટા અધિકારીને નહીં છોડાય. વલસાડમાં તિથલનો દરિયો બન્યો તોફાની. રેમલ વાવાઝોડાની અસર તિથલના દરિયા કિનારે દેખાય. તોફાની મોજા ઉછળતા પોલીસ પહેરો ગોઠવાયો. રેમલ વાવાઝોડાના પગલે પશ્ચિમ બંગાળમાં તબાહી. પૂર્વ મેદિનીપુરના તાજાપુરમાં દરિયાકાંઠાના દ્રશ્યો સામે આવ્યા. દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. તંત્ર દ્વારા લોકોને દરિયાકાંઠાના વિસ્તારોમાં ન જવા સૂચના અપાઈ. તંત્રએ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા પરિવારોનું સ્થળાંતર કર્યું. રેમલ વાવાઝોડાના પગલે પશ્ચિમ બંગાળના કોલકાતામાં ભારે વરસાદ સાથે તોફાની પવન ફૂંકાયો. અનેક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થયા, જેના કારણે રસ્તાઓ બ્લોક થયા. અનેક સ્થળો વીજ પ્રવાહ ખોરવાઈ જતા અંધારપટ છવાયો હતો. પોલીસ એનડીઆરએફ સહિતની ટીમો બચાવ કાર્યમાં જોડાઈ. વરસાદે ધબધબાટી બોલાવતા લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું. કોલકાતાના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. વાહન ચાલકો રસ્તા વચ્ચે અટવાતા ટ્રાફિક જામ સર્જાયો. પશ્ચિમ બંગાળના ગવર્નર સીવી આનંદ બોઝે રાજભવનના રેપિડ એક્શન ફોર્સ સાથે ચક્રવાત રેમાલની પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી અને પરિસ્થિતિની સમીક્ષા કરી. વાવાઝોડાના પગલે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા જનજીવન પ્રભાવિત થયું. ચક્રવાત રેમાલના સુંદરવનમાં લેન્ડફોલ બાદ દક્ષિણ 24 પરગના વિસ્તારમાં ભારે પવનની સાથે તોફાની વરસાદ પડ્યો. અનેક સ્થળો પર કમરસમાં પાણી ભરાયા. તોફાને તબાહી મચાવતા જનજીવન પ્રભાવિત. મધ્યપ્રદેશના રતલામમાં ભારે પવન સાથે વરસાદ થતા 2 લોકોના મોત. પતરું વાગતા 1 યુવકનું મોત તો બીજા યુવક પર શેડ પડતા મોત નીપજ્યું. વરસાદે ધબધબાટી બોલાવતા નેશનલ હાઈવે પર બોર્ડ ધરાશયી. બોર્ડ અને બેનરો રસ્તા પર પડતા વાહન વ્યવહાર ખોરવાયો. ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશયી થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા. ધોધમાર વરસાદના કારણે પશુઓના તબેલા પાણીમાં ગરકાવ થયા. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ જતા ચિંતામાં મુકાયા. અનેક રસ્તાઓ પર પાણી ફરી વળતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. મધ્યપ્રદેશના શાહપુરના બુરહાનપુરમાં વાદળછાયા વાદળો બાદ વરસ્યો ધોધમાર વરસાદ. સતત 1.5 કલાકના વરસાદમાં અનેક રસ્તાઓ થયા પાણી પાણી. આકરી ગરમી વચ્ચે વરસાદ પડતા લોકોએ લીધો રાહતનો શ્વાસ. મધ્યપ્રદેશના ખંડવામાં ઓમકારેશ્વરમાં ભારે પવન સાથે પડ્યો વરસાદ. તેજ પવનના કારણે અનેક મહાકાય વૃક્ષો ધરાશયી થયા. બીજી બાજુ રસ્તાઓ પાણીમાં તરબોળ થતા વાહન ચાલકો અને રાહદારીઓને પડી હાલાકી. ઝારખંડના જામતાળામાં દેખાઈ વાવાઝોડાની અસર. ભારે પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. આકરી ગરમી વચ્ચે વરસાદ થતા લોકોને બડી રાહત. પવનની દિશા બદલાતા રાજ્યમાં ગરમીથી મળશે આંશિક રાહત. તાપમાનમાં 1-2 ડિગ્રીનો થશે ઘટાડો. 25-30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજવાળા અને ગરમ પવન ફૂંકાશે. વડોદરાના કોટા દાંડિયા બજાર 4 રસ્તા નજીક પોલીસે બનાવેલો મંડપ તૂટ્યો. વાહન ચાલકો માટે બનાવાયો હતો મંડપ. પૂરપાટ ઝડપે આવતી લક્ઝરી બસે ટક્કર મારતા મંડપ તૂટ્યો હતો. ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરાના ભાયલીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો તરખાટ. મોનાલિસા લેક વ્યૂમાં ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ. બંધ ઘરમાંથી લોખંડનું લોકર માથા ઉપર ઊંચકીને લઈ ગયા ચોર. સિક્યોરિટી ગાર્ડ પાછળ દોડતા ચોર ટોળકીએ કર્યો પથ્થરમારો. ઘરના સભ્યો યાત્રાએ ગયા અને પાછળથી ઘરમાં ચોર ટોળકી ત્રાટકી હતી. એક ચોર માથા પર લોકર લઈને ભાગ્યો અને બીજા તેને રક્ષણ આપતા નજરે ચડ્યા. ચડ્ડી બનિયાનધારી ગેંગના આતંકથી ભાયલીના લોકોમાં ડરનો માહોલ. અમદાવાદમાં માધુપુરાના ભારતનગર વિસ્તારમાં છરીના ઘામારી યુવકની હત્યા. મોડી રાત્રે થયેલી બોલાચાલી અને હત્યાનો વિડીયો વાયરલ. પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. અમદાવાદના માર્ગ ઉપર દોડતી બીઆરટીએસ બસના ડ્રાઈવરની બેદરકારીનો વિડીયો વાયરલ. ડ્રાઈવર ચાલુ બસે મોબાઈલ જોતા દેખાયા. મુસાફરોના જીવ જોખમમાં મૂકનાર ડ્રાઈવર સામે ઉઠ્યા સવાલ.
સુરતમાં બીઆરટીએસ બસ ચાલકોની ગુંડાગર્દીનો વિડીયો વાયરલ. બીઆરટીએસ ટ્રેક પર પસાર થતા રાહદારી પર ડ્રાઈવરોએ કર્યો ઘાતકી હુમલો. જાહેરમાં મારામારી કરતા બીઆરટીએસ કર્મચારીઓ સામે કાર્યવાહીની માંગ. અમદાવાદમાં એએમટીએસ અકસ્માતને લઈ કોંગ્રેસનું હલ્લા બોલ. એએમટીએસ બસ ખૂની બસના બેનર સાથે એએમસી ઓફિસ બહાર કોંગ્રેસે કર્યો વિરોધ. અકસ્માતમાં મૃત્યુ પામનારને સહાય આપવાની માંગ સાથે મેયરને આપ્યું આવેદનપત્ર. સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. પુણા ગામમાંથી થઈ 5,000 વાંધા અરજી. બોયકોટ સ્માર્ટ મીટરના બેનરો સાથે લોકોએ કર્યો ઉગ્ર વિરોધ. રાજકોટ અગ્નિકાંડ મામલે હાઈકોર્ટની સુનાવણીમાં અરજદારની કોર્ટમાં રજૂઆત. રાજકોટ ગેમ ઝોનમાં કોઈ મંજૂરી નહોતી લેવાઈ. નિયમોના પાલનમાં વિભાગો નિષ્ફળ ગયા. 15 મહિનાથી રાજકોટ ગેમ ઝોન અનધિકૃત જગ્યા પર હોવાની અરજદારે કરી રજૂઆત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે રાજકોટ મનપાની ઝાટકણી કાઢી. 3 વર્ષથી સ્ટ્રક્ચર બનવા છતાં કોઈ પગલાં કેમ ન લેવાયા. ફાયર સેફટી અને એનઓસીના નિયમનું પાલન કેમ નથી કરાયું તેવા આકરા સવાલો ઉઠ્યા. રાજકોટ ગેમ ઝોનમાં કોઈ મંજૂરી નહોતી લેવાઈ. હાઈકોર્ટે કહ્યું આટલા મોત થયા તે હત્યાથી ઓછું નથી. 45 કલાકમાં 6 અધિકારીઓને કરાયા સસ્પેન્ડ. અગ્નિકાંડ મુદ્દે શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા સવાલ. કહ્યું અમૂલ્ય જીવની રક્ષા કરવાનું કામ ચૂંટાયેલી સરકારનું છે. એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીઓનું નામ કેમ નથી તેવા પણ કર્યા સવાલ. મૃતકોના પરિવારને મોટી આર્થિક મદદ કરવા શક્તિસિંહે કરી માંગ. કહ્યું સરકાર મૃતકોના પરિવારજનોને સારું વળતર આપે. ઉચ્ચ અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડવા પણ કરી રજૂઆત. શક્તિસિંહે રાજ્ય સરકાર પર કર્યા આકરા પ્રહાર. કહ્યું સરકારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. મારે પૂછવું છે કે જ્યાં કમિશનર જતા હોય, જ્યાં મેયર જતા હોય, ત્યાં નાના કર્મચારી પગલાં લઈ શકે ખરો? મારી માંગ છે કે સરકાર અધિકારીઓના નામનો ફરિયાદમાં સમાવેશ કરે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં યુવતી રડી પડી. પીએમ રૂમ સુધી ન જવા દેવાતા યુવતી રડી પડી. યુવતીનો મિત્ર અક્ષય ઢોલરિયા ગાયબ થતા યુવતીને હાથના બ્રેસલેટ અને રિંગ જોવાની કરી વાત. કેનેડાથી આવેલા આ યુવકની નથી મળી જાણકારી. અગ્નિકાંડમાં શક્તિસિંહના આરોપ પર અરવિંદ રૈયાણીનો પલટવાર. કહ્યું કોંગ્રેસ અગ્નિકાંડ પર રાજનીતિ રમી રહી છે. હું જવાબદાર હોઉં તો મારી સામે પગલાં લેવા. પણ હું ઓટો એક્સપોના કાર્યક્રમ અંતર્ગત ત્યાં ગયો હતો. મારી ગેમ ઝોનના સંચાલકો સાથે લેવા દેવા નથી. શક્તિસિંહ ગોહિલના આરોપ પર પૂર્વ મેયર ડોક્ટર પ્રદીપ ડવની પ્રતિક્રિયા. કહ્યું આ ફોટો ટીઆરપી ગેમ ઝોનનો નહીં, ઓટો એક્સપોનો છે, જેનું ગેમ ઝોનના આગળના ભાગમાં આયોજન હતું. આ આયોજકોને હું ઓળખતો પણ નથી. રાજકોટ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પીએમ રૂમ ખાતે પહોંચ્યા. અગ્નિકાંડમાં લાપતા લોકોના પરિવારજનો સાથે કરી વાતચીત. મૃતકના સંબંધીઓ સાથે બંધ બારણે રામભાઈ મોકરિયા કરી ચર્ચા. અગ્નિકાંડમાં અનાથ થયેલા બાળકોને દત્તક લેશી પીટી જાડેજા. ક્ષત્રિય સમાજના અગ્રણી પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ. કહ્યું મૃતકોના પરિવારને ન્યાય અપાવવા રજૂઆત કરીશ. અગ્નિકાંડ મુદ્દે ભાજપના કોર્પોરેટરની ટકોર. સુરત પાલિકા અધિકારીઓ પર લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. કહ્યું નાના માણસોને હેરાન કરે પણ મોટા મોટા ગેરકાયદે બાંધકામ દેખાતા નથી. કડક પગલાં નહીં લેવાય ત્યાં સુધી આવી ઘટના બનતી રહેશે. રાજકોટ હોનારત બાદ સુરત જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. રાજ્યપાલ અને હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે ઘટનાની તપાસ માટે કરી માંગ. બોમ્બ સમાન ગેમ ઝોન અને ક્લાસીસના તપાસ કરવા પણ રજૂઆત. રાજકોટ આગ કાંડમાં એસઆઈટીની તપાસનો ધમધમાટ શરૂ. હોનારત સ્થળ પર એસઆઈટી અને એફએસએલની ટીમે કરી તપાસ. ટીઆરપી ગેમ ઝોન પરથી કેટલાક સેમ્પલ લેવામાં આવ્યા. રાજકોટમાં મનપાની લાલિયાવાડીનો વધુ એક નમૂનો સામે આવ્યો. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ રાજકોટના ફન બ્લાસ્ટમાં પહોંચી હતી, જ્યાં 25 મે 2024 રોજ ખરીદાયા જોવા મળ્યા સાધનો. કેટલાક સાધનો 16 જાન્યુઆરી 2024 ખરીદાયા હતા. ફન બ્લાસ્ટ ગેમ ઝોનના સંચાલકનો ખુલાસો. વીકેન્ડમાં 400 થી 500 લોકો આવે છે. ટીઆરપીની જેમ જ એન્ટ્રી એક્ઝિટનો એક જ ગેટ હોવાનું ખુલ્યું. છેલ્લા 2 વર્ષમાં એનઓસી વગર પતરાના શેડમાં ચાલતું હતું ગેમિંગ ઝોન ફન બ્લાસ્ટ. ગાંધીનગરના તમામ ગેમિંગ ઝોન બંધ કરવા આદેશો અપાયા. પાટનગરમાં જ પરમિશનના નામે ચાલતી હતી લાલિયાવાડી. 15 ગેમ ઝોનમાં કંઈક ને કંઈક દસ્તાવેજ ન હોવાનું થયો ખુલાસો. નવા આદેશ સુધી બંધ રહેશે તમામ ગેમ ઝોન. રાજકોટમાં આગકાળની ઘટનાના દિવસે જ ગેમ ઝોનના ડોક્યુમેન્ટ કબજે કરાયા. વર્ષ 2021 થી લઈને અત્યાર સુધીના દસ્તાવેજો એસઆઈટીએ કબજે કર્યા. ગેમિંગ ઝોનની મંજૂરી આપનાર અધિકારીઓના ઘરે પહોંચી હતી પોલીસ. અમદાવાદમાં કુંભકર્ણની નિંદ્રામાં જાગ્યું તંત્ર. 3 વર્ષથી ચાલતા ગેમ ઝોનને આખરે એએમસીએ કર્યું સીલ. પૂરતા કાગળ અને ફાયર સાધન ન હોવાથી કરાઈ કાર્યવાહી.
ગોતાના ફન ગ્રીટો અને સાઉથ બોપલના જોય બોક્સ પાસે નથી બીયુ પરવાનગી. નિકોલના ફન કેમ્પસ ગેમ ઝોન પાસે નથી ફાયર એનઓસી, જ્યારે ઘુમાના ફન ઝોન, જોધપુરના ગેમિંગ ઝોન અને ચાંદલોડિયા જોય એન્ડ જોયમાં ફાયર અને બીયુ પરમિશન જ નથી. રાજકોટના ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ એક્શનમાં. સુરતના બારડોલીમાં હેપી પ્લેનેટ ગેમ ઝોનમાં કરાઈ તપાસ. નિયમ મુજબના ફાયર સેફટીના સાધનો ન હોવાથી ગેમ ઝોન બંધ. ગીર સોમનાથના વેરાવળ પંથકમાં ગેમ ઝોન અને મલ્ટીપ્લેક્સમાં તપાસનો ધમધમાટ. ફાયર સેફટી સહિતની વ્યવસ્થાઓ અંગે ફાયર વિભાગ, પીજીવીસીએલ અને મામલતદાર સહિતના અધિકારીઓએ કરી તપાસ. સાંચી મલ્ટીપ્લેક્સ, ફોનિક સિનેમા અને શક્તિ મોલમાં કરાઈ તપાસ. અગ્નિકાંડ બાદ અરવલ્લી તંત્ર જાગ્યું. પ્રાંત અધિકારી મામલતદારે લાયસન્સ વગર ચાલતા વ્યવસાય ઉપર કાર્યવાહી કરી. મોડાસામાં આવેલો એક્વાલેન્ડ વોટર પાર્ક સીઝ કરાયો. વોટર પાર્ક પર આવેલા લોકોને રિફંડ આપી પરત મોકલાયા. વડોદરામાં 9 સ્થળો પર ગેમિંગ ઝોન અને ફન પાર્કમાં તંત્ર તરફથી કરાઈ તપાસ. કમાન્ડી બાગમાં જોય ટ્રેન સહિત બમ્પી રાઇડ ઉપરાંત અલગ અલગ 14 ગેમ ઝોન બંધ કરાયા. નવસારીના વિશાલનગરમાં ફન કીદો ગેમ ઝોનમાં ચેકલિસ્ટની સાથે તંત્રએ તપાસ હાથ ધરી. ગેમ ઝોનમાં બનાવેલા કેફેટેરિયામાં વેન્ટિલેટરની વ્યવસ્થાની ચકાસણી કરાઈ. તપાસ રિપોર્ટ બન્યા બાદ કાર્યવાહી કરાશે. રાજકોટના અગ્નિકાંડ બાદ ખેડામાં તંત્ર દોડતું થયું. નડિયાદમાં મોલ, મલ્ટીપ્લેક્સ અને ગેમ ઝોનમાં કરાઈ તપાસ. મામલતદાર, ચીફ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓએ કર્યું નિરીક્ષણ. તમામ પાસે એનઓસી અને ઇલેક્ટ્રિકલ સર્ટિફિકેટ હોવાનું સામે આવ્યું. અગ્નિકાંડ બાદ પોરબંદરના શિવ મોલમાં ગેમ ઝોન સીલ કરાયો. ફાયર એનઓસી ન હોવાથી તંત્રએ કરી કાર્યવાહી. આ દરમિયાન પોરબંદર નગરપાલિકાના ચીફ ઓફિસર અને ફાયર ઓફિસર સહિતના અધિકારીઓ રહ્યા હાજર. જૂનાગઢનું રોયલ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યું. ફાયર એનઓસી વિના ચાલતું હતું આ ગેમ ઝોન. મનપા કમિશનરના આદેશ બાદ કરાઈ કાર્યવાહી. રાજકોટમાં અગ્નિકાંડ બાદ શિક્ષણ વિભાગ પણ એક્શનમાં. ડીઈઓના આદેશ બાદ તપાસનો ધમધમાટ. ફાયર સેફટીના ઉપકરણો ચાલુ છે કે બંધ તેની થઈ રહી છે તપાસ. શાળા શરૂ થાય તે પહેલા ફાયર સેફટીનું સર્ટિફિકેટ લેવાનું રહેશે. ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ શાળાઓમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરાઈ. વાડજની ન્યૂ વિદ્યા વિહાર સ્કૂલમાં ડીઈઓની ટીમે કર્યું સરપ્રાઇઝ ટ્રેકિંગ. ફાયર સેફટીની વ્યવસ્થાને લઈને તપાસનો ધમધમાટ. અમદાવાદમાં મનપાએ ગેમિંગ ઝોનની ચકાસણી પૂર્ણ કરી. 34 પૈકી 3 ગેમ ઝોન પાસે એનઓસી ન હોવાનું સામે આવ્યું. એનઓસી ન હોવાથી ગેમ ઝોન બંધ કરાયા. સામાન્ય ત્રુટીઓ ધરાવનારા ગેમ ઝોન પણ હાલ પૂરતા બંધ. ત્રુટી દૂર કર્યા બાદ મળશે ખોલવાની મંજૂરી. રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડ બાદ કચ્છના મુંદ્રામાં ફન ઝોન સીલ કરાયો. ફાયર એનઓસી પૂર્ણ થઈ હોવા છતાં રિન્યુ ન કરાવતા તંત્રએ કરી કાર્યવાહી. રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટના મામલે ગથેધળ આશ્રમમાં મહંત લાલ બાપુએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. દિવ્ય આત્માઓને શાંતિ અને સદગતિ મળે તે માટે તેઓ કરશે ગાયત્રી અનુષ્ઠાન. 24,000 ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરી દિવ્ય આત્માઓને અર્પણ કરાશે. રાજકોટ હુનારતમાં મૃત્યુ પામેલા લોકોને બોટાદમાં પાઈ શ્રદ્ધાંજલિ. ગોપીનાથજી મંદિરના સંતો અને હરિભક્તોએ કથામાં મૌન પાડ્યું. ત્યારબાદ ધૂન બોલાવીને કરી સામૂહિક પ્રાર્થના. અમદાવાદમાં સમુહલગ્નનું આયોજન કરી ઠગાઈનું કૌભાંડ. હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટ નામની સંસ્થાએ યુગલ દીઠ 22,000 ઉઘરાવી 24 લાખથી વધુની છેતરપિંડી કરી. 113 યુગલો સાથે છેતરપિંડી આચરવામાં આવી. સમુહલગ્ન પહેલા એક પરિવારના ઘરે મંડપ, મુહૂર્ત સહિતના આયોજનો કર્યા હતા. ઠગાઈની ઘટના સામે આવતા પરિવારોએ પોલીસ સ્ટેશન પહોંચી ન્યાયની માંગ કરી. પોલીસે સમુહલગ્નના આયોજકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વાંકરને નકલી ટોલનાકા મુદ્દે અસલી ટોલનાકાના કર્મચારીને ધમકી અપાઈ. કર્મચારીને વાહનના ટોલ ભર્યા વગર જવા દેવાની રિવોલ્વરથી ભડાકી દેવાની ધમકી આપી. ધમકીને લઈને બે આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો. હ્યુમન ટ્રાફિકિંગ સંદર્ભે દેશના અલગ અલગ શહેરોમાં એનઆઈએના દરોડા. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ ગુજારવા મામલે તપાસ. વડોદરામાં આવેલી વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં યુઈએસ ઓફિસમાં દરોડા. એનઆઈએની જુદી જુદી ટીમો કરી રહી છે કાર્યવાહી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને એનઆઈએની ટીમે મહેશ હિંગુ નામના શખ્સની ધરપકડ કરી. નોકરીની લાલચ આપી એક વ્યક્તિને મોકલ્યો હતો વિયેતનામ. 35થી વધુ દિવસ બંધક બનાવી રાખ્યાનો આરોપ. ફરિયાદીએ લોન લઈ ચૂકવ્યા હતા 1,50,000. અમદાવાદની સરકારી હોસ્પિટલમાં વ્યવસ્થાના અભાવને લઈને વિપક્ષના પ્રહાર. દર્દીઓને ગરમીને કારણે પંખા સાથે લઈ આવવા પડતા હોવાનો લગાવ્યો આરોપ. હોસ્પિટલને સ્માર્ટ બનાવવા કોઈ કામગીરી ન થતી હોવાનો વિપક્ષે કર્યો આક્ષેપ. બનાસકાંઠાના ધાનેરામાં ઉપાશ્રય અને જિનાલય બનાવવા અંગે વિવાદ છેડાયો. શિલાન્યાસ બાદ માત્ર ઉપાશ્રયનું કામ શરૂ થતાં 14 સાધ્વીજી મહારાજ ઉપવાસ પર ઉતર્યા. જૈન સમાજમાં વિવાદ થતાં ધારાસભ્યોએ સ્થળ પર પહોંચી સમાધાનના પ્રયાસ કર્યા.
બનાસકાંઠાના આખથડા નજીક યુવકની હત્યા કરનાર 13 આરોપીની ધરપકડ. જૂની અદાવતમાં જાહેર રસ્તા પર કરાઈ હતી યુવકની હત્યા. પોલીસે હત્યા કેસમાં કુલ 13 શખ્સોને કર્યા જેલ હવાલે. અમદાવાદના વસ્ત્રાપુરમાં એક હોટેલમાં વજરંગ દળના કાર્યકરોએ વિધર્મી યુવક અને હિન્દુ યુવતીને ઝડપ્યા. યુવકે બનાવડાવ્યો હતો યુવતી મુસ્લિમ હોવાનો ખોટો આધાર કાર્ડ. વજરંગ દળના કાર્યકરોને જાણ થતા કાર્યકરો હોટેલમાં પહોંચ્યા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી. બનાસકાંઠાના અમીરગઢમાં બાળકો માટે તૈયાર કરાયો હરતો ફરતો સ્વિમિંગ પુલ. ટ્રેક્ટરની ટ્રોલીમાં પાણી ભરી બાળકોએ માર્યા ધુબાકા. કાળઝાળ ગરમીમાં બાળકોએ અનોખા સ્વિમિંગ પુલની મજા માણી. આગ ઉગતી ગરમી વચ્ચે ફરજ પર રહેતા ટ્રાફિક પોલીસ માટે ઉચ્ચ અધિકારીઓએ વ્યક્ત કરી ચિંતા. ટ્રાફિક કર્મીઓ માટે ઓઆરએસ, લીંબુ પાણી સહિતની સુવિધાઓ કરાઈ ઉપલબ્ધ. ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટ બાંધવામાં આવી સિગ્નલની મિનિટોમાં પણ ઘટાડો કરાયો. ખેડામાં લીંબાસી પોલીસે સરાહનીય કામગીરી. 42 ડિગ્રી ગરમી વચ્ચે હાઇવે ઉપર કર્યું છાશનું વિતરણ. ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામની સાથે પોલીસે માનવ સેવાની કરી પહેલ. સાથે લોકોને કામ વગર બહાર ન નીકળવા કરી અપીલ. આકરી ગરમીની રક્તદાન પર થઈ અસર. જામનગરની સરકારી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલના બ્લડ બેંકમાં દાતાઓની સંખ્યામાં ઘટાડો. ગત મહિનાની સરખામણી આ વર્ષે મે મહિનામાં માત્ર 60% જેટલું જ બ્લડ બેંકમાં આવ્યું.